હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી એવું અને એકદમ સિમ્પલ રીતથી ગવાર બટેટાનું શાક, જે બનાવવું એકદમ આસાન છે. ક્યારેક શાક બરાબર બનતું ના હોય, એટલે કે ગવાર અને બટેકા છે એકદમ તરતા હોય, તે અલગ અલગ રહેતા હોય. તો તમારે પણ જો એવું શાક ક્યારેક બને છે તો આ રીતથી તમે જરૂરથી એકવાર શાક બનાવજો, તો તમારું શાક છે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં 200 ગ્રામ જેટલા ગવારને ધોઈને તેના મોટી સાઇઝના ટુકડા કરી લીધા છે, અને તેની સાથે સાથે એક મોટા બટાકાને આવી રીતના મોટી સાઇઝમાં ડિવાઈડ કર્યા છે, અને 7 થી 8 લસણની કળીઓને મેં આવી રીતના ટુકડા કરીને લીધા છે, અને અડધું ટામેટું લીધેલું છે. સૌથી પહેલાં તો તેનો વઘાર કરવા માટે આપણે 5 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે હાફ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું, અને રાઈ ફૂટી ગઈ છે તો હવે આપણે આમાં પિંચ ઓફ હિંગ એડ કરીશું, અને તેની સાથે સાથે આપણે લસણના ટુકડા જે કરેલા હતા એ એડ કરીએ, અને લસણના ટુકડાનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. લસણનો કલર છે એકદમ ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે ધોયેલો ગવાર અને તેની સાથે સાથે કટ કરેલા બટાકાના ટુકડાને પણ એડ કરીએ. 1 મિનિટ જેવું આપણે તેને ખુલ્લું જ ચડવા દઈશું. એકાદ મિનિટ બાદ હવે આપણે આમાં મસાલા બધા કરી દઈશું. તો સ્વાદ અનુસાર મીઠું, અને તેની સાથે સાથે અડધી ચમચી હળદર પાવડર, અને 1.5 ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું. ધાણાજીરુંનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવે છે, તો તમારે વધારે જ એડ કરવાનું. અને 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તમે તમારી તીખાશ પ્રમાણે વધઘટ કરી શકો છો. અને આ ગવાર બટાકાના શાકને વધુ મીઠું બનાવવા માટે પિંચ ઓફ આપણે ખાંડ એડ કરીશું. હવે આપણે બધું એકવાર મિક્સ કરી લઈએ, એટલે મસાલા છે ગવાર બટેકા સાથે સારી રીતે ભળી જાય. અને આને છે આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર હજી 2 મિનિટ જેવું આવું ખુલ્લું જ એને ચડવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે એકવાર સારી રીતે ચલાવી લઈએ. તો ગવાર અને બટેકા છે એ થોડા સોફ્ટ થઈ ગયા છે. તો ગવારના શાકને વધુ ચટપટું અને ટેસ્ટી બનાવવા માટે આપણે કટ કરેલું ટામેટું એડ કરીએ, અને એકવાર સારી રીતે મિક્સ કરીને તેને એકાદ મિનિટ જેટલું ચડવા દઈએ. 1 મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે આમાં ચમચાથી હલાવી લઈએ, અને હવે આપણે આમાં જરૂર પૂરતું પાણી એડ કરીશું. તો હવે ગવાર અને બટેકા ચડે તેટલું જ આપણે પાણી એડ કરવાનું છે. સાવ ડૂબડૂબા પણ પાણી એડ કરવાનું નથી. તો તમે જોઈ રહ્યા છો કે મેં થોડા પ્રમાણમાં જ પાણી એડ કર્યું છે. તો હવે આપણે કૂકરનું ઢાંકણ બંધ કરીને તેને 4 થી 5 જેટલી વિસલ વગાડીશું. તો અહીં કૂકર થોડું ઠંડુ થયા પછી આપણે તેનું ઢાંકણ ઓપન કરીશું. તો તમે અહીં જોઈ રહ્યા છો કે ગવાર અને બટેકાનું શાક છે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો એકવાર આ રીતે મિક્સ કરી લઈએ, અને તે બરાબર ચડ્યું છે કે નહીં તે આપણે તેને એક ગવારને પ્રેસ કરીને જોઈ લઈએ, અને બટાકાને પણ પ્રેસ કરીને જોઈએ. તો એકદમ સારી રીતે કટ થાય છે, તો એકદમ પરફેક્ટલી ચડી ગયું છે. આ શાકને તમે રોટલી અથવા તો પરાઠા સાથે ખાઈ શકો છો. તો ટેસ્ટી એવું ગવાર બટેકાનું શાક સર્વ કરવા માટે રેડી થઈ ગયું છે. તો તમે ક્યારે બનાવો છો આવું ગવાર બટેકાનું શાક એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.